એવિએશન રાજ એક વ્યૂ લેવો છે આ કંપની માટે, કારણ કે પ્રી ઓપન જુઓ ઘણું મજબૂત છે ઇન્ડિગો માટે, અને આજે જે એટલે કેબિનેટ તરફથી જે અપ્રુવલ છે એની એક અસર આપણને જોવા મળી રહી છે. ECL GS 5.0 એનું એક અપ્રુવલ જે છે 5,000 કરોડ સુધીનું ક્રેડિટ એરલાઇન્સ માટે અહીંયાથી ફાળવવામાં આવ્યું છે. એને કારણે એક સીધી અસર આપણને ઇન્ડિગોના સ્ટોક પર થતી જોઈ રહ્યા છીએ. તો એરલાઇન્સને 7 વર્ષ સુધીની એક લોન માટેનું પણ જે એક અનાઉન્સમેન્ટ થયું છે, તો કઈ રીતે આ અનાઉન્સમેન્ટ જે છે ઇન્ડિગો માટે સમજવું જોઈએ? ડેફિનેટલી આની જે આજે જે અનાઉન્સમેન્ટ આવ્યો છે ECL જે 5.0 તો આ કાફી પોઝિટિવ છે અક્રોસ બોર્ડ, પર્ટિક્યુલરલી ફોર NBFC સ્ટોક્સ દેટ આર મોર ફોકસ, જે MSME પર કામ કરે છે. તો એમાં મને લાગે છે કે આ જે સ્કીમ છે દેટ કવર્સ 100% ગેરંટી, અને જે પ્રમાણે મિડલ ઇસ્ટનો ક્રાઇસિસ હતો અને જે પર્ટિક્યુલરલી, તો મને લાગે છે કે જે ક્રેડિટ વિઝિબિલિટી હતી એ થોડી બહોત that was a bit impacted, અને that started to hamper the demand overall. But મને લાગે છે કે આ જે આવ્યો છે એનો જે ઇમ્પેક્ટ છે that is particularly going to boost the NBFCs particularly, કેમ કે જે આ એક્સટેન્ડેડ જે રિસ્ક ફ્રી ક્રેડિટ છે, તો આ particularly it will drive loan book, અને that will support the MSMEs credit flow going ahead. અને મને લાગે છે કે જે પ્રમાણે MSMEs that has grown from at a growth rate of 32% from FY21 to FY24. મને લાગે છે because of this, અને જે પ્રમાણે demand visibility દેખાય છે that was impacted because of this geopolitical this crisis. અને હવે જે ગવર્મેન્ટનો સપોર્ટ આવ્યો છે that is particularly boost the overall sentiment particularly. અને જે અમારો assumptions આ છે કે this will cater and target the underserved જે રૂરલ અને સેમી અર્બન સેગમેન્ટ છે એમાં કાફી હદ તક પોઝિટિવ થઈ શકે છે. તો એ જે કંપનીઝ જે છે પર્ટિક્યુલરલી ઓન ધીસ લાઇન, જે 5 સ્ટાર બિઝનેસ ફાઇનાન્સ છે, સ્પંદના 40 છે, અર્ગો કેપિટલ છે, આ પર્ટિક્યુલરલી NBFC કંપનીઝ ડેટ કેટર ટુ MSMEs, એના માટે ફાયદો થઈ શકે છે. કમિંગ ટુ ઇન્ડિગો, જે પ્રમાણે જે ન્યૂઝ ફ્લો આવ્યા હતા કે જે એરલાઇન સેક્ટર ઇન ઇન્ડિયા ઇઝ ઓન ધ વર્જ ઓફ સ્લો ડાઉન અને ક્લોઝર, અને they needed ગવર્મેન્ટ સપોર્ટ. તો મને લાગે છે કે આ જે સ્કીમ આવ્યો છે that for a 5-year period that is particularly going to boost the sector as a whole, અને Indigo being a market leader અને on a domestic front basis, so that it should be looked as a positive, કેમ કે આપણે બધાને ખબર છે કે જે પ્રમાણે ગવર્મેન્ટ કામ કરે છે ટુ ઇન્ક્રીઝ ધી બિલ્ડ ઓફ એરપોર્ટ ઇન ઇન્ડિયા, અને ગવર્મેન્ટનો ફોકસ આ છે કે ગોઈંગ ફોરવર્ડ જે એરલાઇન્સ પણ છે that should also be affordable to every Indians as well. તો મને નથી લાગતો કે because of after this announcement જે પણ નેગેટિવ સેન્ટિમેન્ટ હતા ઇન ટર્મ્સ ઓફ ધી એવિએશન સેક્ટર જે પણ હશે, અને જે પ્રમાણે જે ક્રેડિબિલિટી આપશે ઇન ટર્મ્સ ઓફ લોન્સ, so that should be quite positive for the sector. અને મને લાગે છે કે from if a person has a longer term view, say 2 years 3 years down the line, and જે પ્રમાણે growth visibility, જે પ્રમાણે we are seeing કે જે development અને new airport allocate થાય છે, તો ડેફિનેટલી જે ઇન્ડિગો છે એઝ અ માર્કેટ લીડર એનો કાફી પોઝિટિવ સેન્ટિમેન્ટ આપણે જોઈ શકીએ છીએ, ડિસ્પાઇટ આજે ETF ફ્યુલ વગેરેના કારણે જે પ્રમાણે ડિમાન્ડ જે ઓન ધી ઇન્ટરનેશનલ સાઇડ જે ઇમ્પેક્ટ થયો હતો, લિવિંગ દેટ અસાઇડ ઇન અ નિયર ટર્મ, બટ ઓન અ લોંગર ટર્મ બેસિસ Indigo looks quite favorable at current levels as well. તો ઇન્ડિગો પર એક વ્યૂ પોઝિટિવનો ઓવરઓલ જે અનાઉન્સમેન્ટ કઈ રીતે બેનિફિશિયલ બનશે એના પર પણ આપણે ચર્ચા કરી. પ્રી ઓપન તરફ